गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आप इनडायरेक्ट स्पीच में टॉपिक आगे बढ़ीशू जेमा एक्सक्लेमेटरी सेंटेंसेस उद्गार वाक्य शीखीश। एकदम सरल लैंग्वेज में हूँ तुमने समझावा प्रयत्न करीश, जेमा फक्त ने फक्त वाक्यरचना साथे आपणे शीखीशू। आमा पण रिपोर्टिंग वर्ग में आपणे चेन्जीस आवशे, वाक्य जोड़वाना पण चेन्जीस आवशे, तदुपरांत लिसनर सांभळनार आवशे एमां पण थोड़ुं चेन्जीस आवशे। एटले के दरेक वाक्य सारी रीते आपणे समजवुं पड़शे अने पछी आपणे तेने सोल्व करवुं पड़शे। जो अहींया पहेलाथी एकदम सरळ रीते हूँ तमने समजावुं छुं, रिपोर्टिंग वर्ब आवे छे त्यारे आपणे एक्सलेम्ड विथ कम्पलसरी आपणे मूकवानुं रहेशे। जेमा सौ प्रथम धारो के कोई दुख भरू वाक्य हो तो एमां सेड आपणे मूकीशुं, कोई एकदम आश्चर्यजनक वाक्य हो तो आपणे सरप्राइज मूकीए छीए। बीजी वस्तु आपणे कोई वार एकदम आनंद में हो तो जॉय आपणे मूकी शकीए छीए। दरेक वाक्य में भावार्थ अलग अलग हशे, वाक्य ने जोड़वा माटे तूनो आपणे उपयोग करीशुं અને સાંભળનાર વ્યક્તિ કોઈ આપેલું છે તો સાંભળનાર વ્યક્તિના નામની આગળ આપણે ટુ કમ્પલસરી લગાવવો પડશે। બીજી વાત, અહીંયા વાક્યરચના પ્રમાણે વોટ અને હાઉ માં વોટ જ્યારે આપેલું છે એ વાક્યમાં આપણે એ વેરી મૂકીશું અને હાઉ વાળું વાક્ય છે બાળકો તેમાં આપણે ફક્ત ને ફક્ત વેરી શબ્દનો ઉપયોગ કરીશું। એલ્સ, હુરે, ઓ જેવા શબ્દ આમાંથી આપણે એક્સક્લેમેટરી સેન્ટેન્સમાંથી આપણે દૂર કરી દઈશું। ચાલો બાળકો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ। પહેલું આપણે સમજવા માટે જઈ રહ્યા છે, જો બાળકો અહીંયા એક્સક્લેમેટરી સેન્ટેન્સીસ ઉદ્ગાર વાક્ય દરેક વખતે ધારો કે અહીંયા ઉભરે આપેલું છે તેમાં આપણે શું કહીશું, exclaimed with joy आनंद gladly पण आनंद એમ કહીશું। else કોઈ દુખદ વાક્ય આપેલું છે તો એમાં આપણે exclaimed with sad અથવા સોરનો ઉપયોગ કરીશું। ઓ એમાં આશ્ચર્યજનક વાક્ય છે, exclaimed with surprise અને wonder નો ઉપયોગ કરીશું। ત્યારબાદ brave એમાં exclaimed with praise અને admire આ આઠે આઠ શબ્દનો વાક્યના દરેક પ્રમાણે જે આપણે વાક્ય છે એમાં આપણે વાક્યના ભાવાર્થમાં ચેન્જ કરવો પડશે। ફરી એકવાર રિવિઝન કરાવી દઉં બાળકો, જોય એટલે આનંદ, વાક્યવાળામાં exclaimed with joy અથવા glad, દુઃખ ભર્યા વાક્યમાં sad અથવા sorrow, આશ્ચર્યજનક વાક્યમાં surprise અથવા wonder અને last કોઈના વખાણ કરીએ છીએ ત્યારે praise અથવા admire। આઠે આઠ શબ્દનો આપણો ઉપયોગ એ દરેક એક્સક્લેમેટરી સેન્ટેન્સમાં આપણે કરવો પડશે, જેના કારણે આપણે એક્સક્લેમેટરી સેન્ટેન્સમાં સારી રીતે તે વાક્યને વિધાન વાક્યમાં ફેરવી શકીશું। અહીંયા નોટમાં આપેલું છે કે સાંભળનાર નામની આગળ આપણે શેનો ઉપયોગ કરવાનો છે, ટુ શબ્દનો। ઓકે, બીજું કન્જેક્શનમાં વાક્યને શેના સાથે જોડવાનું છે બાળકો, ધેટ સાથે આપણે જોડવાનું છે। ત્યારબાદ હવે આપણે આગળ જોઈશું, તમને સમજવા માટે મેં અહીંયા એક વાક્યરચના લખેલી છે જે આપણે સરળતાપૂર્વક સમજીશું। પહેલું જે વાક્ય છે જુઓ બાળકો, વોટ અ બ્યુટીફુલ ગર્લ માધવી ઇઝ સીડ આઈ। હવે જુઓ વોટ અહીંયા સૌપ્રથમ આપેલું છે વાક્યરચનામાં ઈ અથવા એન, તો જુઓ બાળકો અહીંયા ઈ અથવા એન આપેલો છે, બ્યુટીફુલ એડજેક્ટિવ આપેલું છે અહીંયા, તો લખી નાખી દઈએ એડજેક્ટિવ। ઓકે, એના પછી બાળકો શું આપેલું છે, નામ એટલે શબ્દ, તો અહીંયા શું આપેલું છે મારે, ગર્લ્સ, તો અહીંયા નામ લખી નાખીશ। ઓકે, એના પછી બાળકો શું આપેલું છે, સબ્જેક્ટ વર્બ અને અધર વર્ડ્સ, તો અહીંયા મારે માધવી એ શું આપણે સંબોધન કરીશું, સબ્જેક્ટ ઈ સમાન હશે વર્બ, અધર વર્ડ્સ આપણે આપેલા નથી। હવે પહેલું વાક્ય આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તેમાં વોટ અ બ્યુટીફુલ ગર્લ માધવી ઇઝ, માધવી એકદમ કેવી સુંદર છોકરી છે, તો આપણે તેનો વન્ડર અને
બીજો કયો શબ્દ લખી શકીશું સરપ્રાઈઝ બેમાંથી કોઈ પણ આશ્ચર્ય કારણ કે તે છોકરીને પહેલીવાર જોતા એકદમ આશ્ચર્યચકિત થઈ જાય છે તે રીતે આપણે તે વાક્યમાં સમજવાનો પ્રયત્ન કરીશું આન્સર આપણે આ રીતે લખીશું સૌપ્રથમ જો આપણે આ ડાયરેક્ટ સ્પીકનો વાક્ય જોયો હવે આપણે ઇનડાયરેક્ટમાં કઈ રીતે લખવાનું છે ઇનડાયરેક્ટમાં સૌપ્રથમ સબ્જેક્ટ હવે પહેલા તો આ લખી નાખીશ આઈ એક્સલેમ્ડ વી અહીંયા સરપ્રાઈઝ લખી નાખીશું અથવા વંડર વાક્યને જોડવા માટે સેલ ઉપયોગ કરીશું ધેટ હવે વાક્યમાં જુઓ ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ માં ઇનડાયરેક્ટ માં સૌથી પ્રથમ સબ્જેક્ટ હવે બાળક ઉપરના વાક્યમાં આપણે સબ્જેક્ટ કયો છે એ સૌપ્રથમ લખી નાખીશ શું છે સબ્જેક્ટ માધવી પછી અહીંયા શું આપેલું છે જો બાળક વર્બ અહીંયા શું છે ઇઝ ઇનડાયરેક્ટ માં ફેરવ કેવો તેનું શું થઈ જશે વોઝ પછી અ વેરી કેમ અ વેરી લખીશું બાળકો એ સમજવાનો પ્રયત્ન કરીશું કેમ કે અહીંયા આપણને શું આપેલું છે વોટ તો અહીંયા શું લખી નાખીશ અ વેરી પછી આપણે જો બાળકો શું આપેલું છે એક્ઝેક્ટિવ ઉપરના વાક્યમાં બાળકો એક્ઝેક્ટિવ કઈ જગ્યા છે જુઓ શું આપેલું છે બ્યુટીફુલ લખી નાખીશ બ્યુટીફુલ પછી બાળકો શું આપેલું છે નાઉન એ નાઉન કયા સૂત્રમાં છે અહીંયા ગર્લ ઓકે બાળકો પહેલું વાક્ય કમ્પ્લીટ આપું વાક્યની શરૂઆત આપણે ક્યાંથી કરશું પાછળની જે જગ્યાએ સબ્જેક્ટ આપેલો છે એ જગ્યાથી આપણે વાક્યની શરૂઆત કરીશું જેથી કરીને એ વાક્ય આપણે શું બનાવવાનું છે વિધાન વાક્યમાં ફેરવવાનું છે તે માટે ઓકે ફરીવાર જો વોટ અ બ્યુટીફુલ ગર્લ માધવી ઈ સે આઈ તો જો આઈ એક્સેલ્ડ વિથ વન્ડર વાક્યને જોવા માટે ધેટ માધવી પાછળ શું માધવી વોઝ અ વેરી બ્યુટીફુલ ગર્લ કમ્પ્લીટ અહીંયા સુધી બાળકો રેડી પરફેક્ટ હવે આપણે આગળ સમજવાનો પ્રયત્ન કરશું બીજું વાક્ય આ જે મેં વાક્ય રચના લખી છે એ પ્રમાણે જ આપણે જઈશું બીજું વાક્ય આપ્યું છે હાઉ વાળું વાક્ય તો જો અહીંયા હાઉ વાળું આ વાક્ય આપ્યું છે તો સૌપ્રથમ આપણે હાઉ મૂકી દઈશું અહીંયા બાજુમાં એક્ઝેક્ટિવ તો અહીંયા શું આપ્યું છે ગ્રેસફુલી આપણે એક્ઝેક્ટિવ આવશે સી શું આવશે સબ્જેક્ટ જો વાક્ય રચના આપેલું હશે તમારે પછી ડાન્સ વર્ડ અધરવર્ડ્સ આપણે આપેલા નથી આ વાક્યને સમજવા માટે આપણે ફક્ત ને ફક્ત વાક્ય રચનાના પ્રમાણે આધારે આપણે જોઈશું જો અહીંયા શું આપેલું છે સબ્જેક્ટ વર્બ વેરી એક્ઝેક્ટિવ અને ઓબ્જેક્ટ પહેલા તો આનો ભાવાર્થ જોઈશું તરુણ શેઠ નો આભાર તરુણ એ આભારે કહે છે હાઉ ગ્રેસફુલી સી ડાન્સ તેણી કેટલો આહલાદાયક ડાન્સ કરી રહી છે તો આપણે તે સમજવાનો એકદમ સરળતાપૂર્વક પ્રયત્ન કરીશું તો આમાં શું આવશે વખાણ કરે છે તો આપણે કઈ રીતે લખીશું વાક્યને તરુણ હવે અહીંયા સેટ ના જગ્યાએ શું લખી નાખીશ એક્સલેમ્ડ વી વખાણ કરે છે એટલે હું શું લખીશ અહીંયા પ્રેઝ અથવા એડમાયર હવે અહીંયા સાંભળતા આભાર આપ્યું છે એટલે હું શું લખી નાખીશ અહીંયા પહેલા ટુ આભાર વાક્યને જોડવા માટે ધેટ આ આપણે શું તૈયાર થઈ ગઈ બાળકો રિપોર્ટિંગ વર્બ આ વાક્યની શરૂઆત પાછળથી કરીશું કઈ જગ્યાએ અહીંયા સબ્જેક્ટ તો અહીંયા શું લખી નાખીશ આગળ સી હવે ડાન્સ વર્તમાન કાળમાં છે એટલે હું શબ્દ શું કરી નાખીશ ડાન્સે વાળ હાઉ વાળું વાક્ય છે એટલે શું લખી નાખીશ વેરી ગ્રેસ ફૂલી ઓકે કમ્પ્લીટ અહીંયા સુધી રેડી વાક્ય રચના માટે પહેલાથી મેં તમને આપી દીધી છે એ પ્રમાણે જો તમે સમજશો તો કોઈ પણ વાક્ય તમને હાર્ડ અથવા ડિફિકલ્ટ લાગશે નહીં એ રીતે હવે આપણે આગળ જોઈશું હવે તમને થયું છે ત્રીજા સેન્ટેન્સમાં સરે સમજાવી ગયું પ્રમાણે કોઈ વાક્ય રચના છે નહીં નથી ને બાળકો ફક્ત એક જ આપણે આવું વાક્ય આપ્યું છે પણ આ વાક્યમાં આપણે અમુક સર્વનામ ઉમેર્યું છે જો એક્સિડન્ટની વાત કરીએ છે એટલે તો હંમેશા દુઃખદ જ વાક્ય હોય એટલે આપણે આ વાક્ય કઈ રીતે લખીશું જો બાળકો કપિલ એક્સલેમ્ડ વિથ
શેડ અથવા સોરો ટુ સાંભળનાર આપેલું છે એટલે સોનિયા વાક્યને જોડવા માટે ધેટ. હવે અહીંયા આપણે જે બીજું વાક્ય છે એ ફક્ત ને ફક્ત ઈટ થી ચાલુ કરીશું. ઈટ વોઝ વોટ વાળું વાક્ય છે એટલે અ વેરી. હવે ઈટ વોઝ ધ વેરી એક્સિડન્ટ ના લખાય, ઈટ વોઝ અ વેરી ટેરિબલ ટેરિબલ એન એક્સિડન્ટ એન એક્સિડન્ટ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખબર પડી? રેડી? પરફેક્ટ. ઓકે, નેક્સ્ટ સેન્ટેન્સ આપણે જોઈશું. વી સેડ હાઉ બ્યુટીફુલ ધીસ ફ્લાવર્સ લુક્સ. અમે કહીએ છીએ કે તે ફ્લાવર કેટલા સુંદર છે. વખાણ કરતા હશું તો કઈ રીતે આવશે વાક્યને આપણે જોઈશું. વી એક્સલેમ્ડ વિથ શું કરીશું? પ્રેઝ. પ્રેઝ ધેટ. અહીંયા સાંભળનાર કે કોઈ છે નહીં એટલે આપણે શું લખી નાખ્યું? ધેટ. પાછળથી વાક્ય ધીઝ નું શું કરી નાખીશું? Those flowers looks વર્તમાન કાળ ને શું કરી નાખીશું? Looked very beautiful. These flowers look very beautiful. હવે જો બાળકો આગળ જોતા હવે અહીંયા શું આપ્યું છે? અલાસ. પહેલા તો શું થઈ જશે? દૂર થઈ જશે. અમે અહીંયા તો અલાસ કઈ જગ્યાએ લખેલું છે અહીંયા, એટલે વાક્યનો ભાવાર્થ શેડ અથવા સોરો હોવો જોઈએ. પ્લસ માય હસબન્ડ પાસ્ડ અવે એટ એન અર્લી એજ સેડ ધ વિડો. વિડો એટલે કે વિધવા વ્યક્તિ. પાસ્ડ સાદો ભૂતકાળ છે, કોનો ભૂતકાળમાં ફેર્યું છું આપણે બાળકો? તો કઈ રીતે વાક્યની શરૂઆતમાં લખીશું? ધ વિડો પૈસો આવશે એક્સલેમ્ડ વી સોરો અથવા તો શેડ વાક્યને જોડવા માટે ધેટ. માય હસબન્ડ વિડો એટલે શું થઈ જશે? હર હસબન્ડ હેન્ડ પાસ્ડ અવે એટ એન અર્લી એજ. ઓકે વિદ્યાર્થી મિત્રો, કમ્પ્લીટ વાક્યના ભાવાર્થ પ્રમાણે આપણે દરેક વાક્ય સોલ્વ કરવાનું છે. નેક્સ્ટ સેન્ટેન્સ પૂરી કયું આપ્યું છે? પહેલું જોય અથવા ગ્લેડ. આઈ હેવ વોન ધ ફર્સ્ટ પ્રાઇઝ સાઉટેડ જ્યોતિ. તો આપણે કઈ રીતે લખીશું બાળકો? જ્યોતિ એક્સલેમ્ડ વિથ શું થશે? જોય અથવા ગ્લેડ. જોય વિથ સાઉટેડ વિથ સાઉટેડ વાક્યને જોડવા માટે શેનો ઉપયોગ કરીશું? ધેટ શું આવશે પછી? આઈ એટલે જ્યોતિ એટલે શી હેડ વોન ધ ફર્સ્ટ પ્રાઇઝ. કમ્પ્લીટ બાળકો અહીંયા સુધી. નેક્સ્ટ સેન્ટેન્સ વી શેડ વોટ અ ગુડ પ્રાઇઝ. આશ્ચર્ય આવશે શું આવશે? વી એક્સલેમ્ડ વિથ સરપ્રાઈઝ ધેટ ઈટ વોઝ અ વેરી ગુડ પ્રાઈઝ. ઓકે બાળકો અહીંયા સુધી કમ્પ્લીટ રેડિંગ પરફેક્ટ. હવે આપણે આગળ જોઈ રહ્યા છીએ. અલાસ એટલે દુઃખનું વાક્ય હશે. ધ યંગ બોય હેઝ ડાયડ ઇન એક્સિડન્ટ સેડ ધ વુમન. શું આવશે? ધ વુમન એક્સલેમ્ડ વિથ શું આવશે?
शेड वाक्य ने जोड़ा माटे दैट द यंग बॉय ऐसो सु थई जशे हैड डाइड इन एन एक्सीडेंट। ओके विद्यार्थी मित्रों कंप्लीट અહીંયા સુધી આપણે નેક્સ્ટ સેન્ટેન્સ હવે આપણે આગળ જોવા માટે જઈ રહ્યા છીએ। આગળ અહીંયા શું આપેલું છે વાવ શું આપેલું છે વાવ અહીંયા કોઈ પણ જગ્યાએ આશ્ચર્યજનક વાક્ય હોય તો શું આવશે આપણે સરપ્રાઈઝ અથવા તો ફક્ત ને ફક્ત આપણે શું મૂકીશું આશ્ચર્યજનક વાક્ય હોય સરપ્રાઈઝ જોય હોય તો આનંદ। I have been selected the monitor of our class. तो विजय आनंद माइया से आश्चर्य पण तमे मूकी शको विजय एक्सलेम्ड विथ सरप्राइज अहीं शुं आवशे वाक्यने जोड़वा माटे दैट अहीं शुं थई जशे बाळको विजय वे ही हूँ शू थी जैसे हेड बीन सिलेक्टेड मॉनिटर ऑफ देर क्लास। ओके यहाँ सुधी बाळको रीडिंग नेक्स्ट सेंटेंस ही शेड व्हाट अ ग्रेट मिस्टेक्स आई हैव मेड એનાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે તે શું દુઃખની લાગણી મારો અનુભવ છે તો શું આવશે બાળકો હી એક્સલેમ્ડ વિથ શેડ વાક્યને જોડવા માટે ધેટ પાછળની વાક્યનું શરૂ કરીશ આઈ કોના માટે હી માટે તો શું થઈ જશે હી હેડ મેડ અ वेरी ग्रेट मिस्टेक के विद्यार्थी मित्रों रेडिंग અહીંયા જેટલા વાક્ય એક્સક્લેમેટરી સેન્ટેન્સ ના મેં તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો તે ફક્ત ને ફક્ત સારી રીતે સમજો જેના કારણે તમારે પેરેગ્રાફ કરવા સોલ્વ કરવામાં એકદમ સરળતા પડે। ત્યારબાદ रत्ना सेड टू बीजल व्हाट ए ब्यूटीफुल ड्रेस यू हैव ब्रॉट टुडे ते खूब सरस मजा ड्रेस खरीदियो छे ते वखाण करे छे तो शू आवशे रचना एक्सलेम्ड विथ प्रेस टू शू आवशे बीजल वाक्य ने जोड़वा माटे देर पाछळथी वाक्य शुरू करशु यू एटले कोण बीजल एटले अहीं शुं लखी नाखी शी एमनुं शुं थई जशे हेड बॉट अ वेरी ब्यूटीफुल ड्रेस देट डे कम्प्लीट अहीं सुधी ડેડી વિદ્યાર્થી મિત્રો હવે આપણે આગળ જોવા માટે જઈ રહ્યા છીએ। કૌશિક સેડ ટુ હિઝ ફ્રેન્ડ હાઉ હેપી આઈ એમ એટ યોર હાઉસ જોય વાળું વાક્ય છે તો કઈ રીતે આવશે કૌશિક એક્સલેમ્ડ વિથ જોય ટુ હિઝ ફ્રેન્ડ વાક્યને જોવા માટે ધેટ આઈ કોના માટે કૌશિક માટે શું થઈ જશે હી વોઝ અને આપણે આગળ આવીશું હી વોઝ વેરી હેપી એટ હિઝ હાઉસ। ઓકે વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટ અહીંયા સુધી નેક્સ્ટ હવે આપણે આગળ જોઈશું સી સેડ લાસ્ટ બુકનું વાક્ય હશે सी एक्सलेम्ड वी शेड वाक्य ने जोड़वा माटे देट माय सिस्टर एटले शी एटले शुं थई जशे हर सिस्टर वोज हेड बीन
नो मोर इन दैट वर्ल्ड दिनोसु बना के बालको दैट कंप्लीट विद्यार्थी मित्रों અહીંયા આપણે આ ટોપિક પૂર્ણ કરેલ છે જે હવે આપણે અહીંયા નેક્સ્ટ જે ફકરા ઉપરથી ઇનડાયરેક્ટ સ્પીચ સમજવાની છે તે હવે આગળ નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોઈશું જય હિન્દ જય ભારત